હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે એક એવી રેસીપી બનાવીશું તે તમને ખૂબ જ ભાવશે. તમે લોકો ખાતા જ હશો, મતલબ ચાઇનીઝ ભેળ ખાતા હશો, પણ આપણે બનાવવાની છે ઇન્ડિયન ભેળ. તો ચાલો જોઈ લો કે ઇન્ડિયન ભેળ કેવી રીતે બને. હવે આ રીતનું એક આપણે સંચો લઈ લઈશું, એમાં જાળી બદલી નાખશું અને આ રીતની સેવ પાડવા માટેની જાળી લઈ લઈશું. હવે આ લોટ છે એ રોટલીનો લોટ છે, જે રોટલી બનાવો છો એ જ લોટ છે. એ લોટને આપણે આ સંચાની અંદર ભરી દઈશું અને પાણી મૂકી દઈશું. 2 થી 3 લીટર ગરમ પાણી મૂકશું, ફૂલ બોઇલ કરી લઈશું અને ત્યાર પછી થોડું એવું નમક નાખી દઈશું, થોડું તેલ, અને આ સેવને આપણે આ પાણીની અંદર જ પાડી લેવાની છે. આમાં છે ઘઉંનો જ લોટ, બીજો એક પણ લોટ નથી. જે લોટ તમે રોટલીનો બાંધો એ જ રીતનો આ લોટ છે. રોટલીના લોટમાંથી જ આપણે આ સેવ બનાવી લઈશું અને આને ફૂલ એકદમ ઉકાળી લેવાનું છે. ઉકળે એટલે જોઈ શકો છો આ રીતે હાથથી ચેક કરી લેવાનું કે આ સેવ કેટલી ચડી ગયેલી છે. તો આપણે આ સેવને એકદમ બોઇલ નથી કરવાની, મીડિયમ એવી થોડી કાચી રહેવા દેવાની છે. જેવું તમે ચાઇનીઝ ભેલમાં ખાતા હોય એ રીતની આપણે આ સેવને બોઇલ કરી લેવાની છે. ત્યાર પછી આપણે આને એક વાસણની અંદર કાઢી લઈશું. હવે આને છે ને કોઈ પણ કાણાવાળું વાસણ લઈ લઈશું ને એમાં આપણે આ સેવને ગરમ ગરમ સેવને એ કાણાવાળા વાસણની અંદર જ આપણે એડ કરી દઈશું ને ત્યાર પછી એકદમ ઠંડુ પાણી લઈશું અને એ પાણીથી આને વોશ કરી લઈશું. હવે ઠંડુ પાણી એટલા માટે વોશ કરવા માટે નથી, પણ ઠંડુ પાણી એટલા માટે છે કે આપણી આ જે સેવ છે ને એ એકદમ જ ગરમ હતી. હવે જો ઠંડુ પાણી આની અંદર એડ થશે ને તો આ સેવ છે ને એ એકદમ જ આપણી છૂટી છૂટી થઈ જશે અને પછીથી જ્યારે આપણે આને બનાવીશું ત્યારે એકબીજા સાથે ચીપકશે નહીં. અને જો હાથથી ખબર ના પડે કે આ સેવને આપણે કેટલી ચડવા દેવાની છે તો તમે આને થોડું ટેસ્ટ કરીને જોઈ લેજો. ટેસ્ટ કરશો એટલે તમને ખબર પડી જશે કે આની કચાશ દૂર થઈ ગઈ છે. બસ એટલી જ આ સેવને બોઇલ કરવાની છે. એક બાઉલમાં કાઢી લઈશું. થોડું એવું પાછું આપણે ઓઇલ 1 ચમચી ઓઇલ આમાં એડ કર્યું છે અને બરાબર આને અપ ડાઉન મિક્સ કરી લઈશું હળવા હાથે. અને ત્યાર પછી આ ચણાની દાળ છે, જે અડધી વાટકી ચણાની દાળને મેં 2 કલાક પહેલાં પલાળીને રાખી હતી. હવે એને મિક્સર જારની અંદર જોઈ શકો છો આ રીતે થિકનેસમાં મેં એને ક્રશ કરી લીધેલી છે અને હવે આના આપણે મસાલા બનાવીશું. તો એક બાઉલમાં ચણાની દાળ કાઢી લઈશું. ત્યાર પછી છે અહીંયા જુવારનો લોટ, 3 ચમચી જુવારનો લોટ લીધેલો છે. એક મોટી દૂધી લોકીને મતલબ મેં છીણી લીધી છે. છીણીને બધું જ પાણી કાઢીને આ રીતે આમાં એડ કરી છે અને આદું, લસણ, મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે થોડું એવું નમક અને 1 ચમચી કાશ્મીરી પાવડર, થોડી એવી હળદર અને અડધી ચમચી ધાણા જીરું. બસ આટલો જ મસાલો આની અંદર જાય છે અને હવે આને મિક્સ કરી લઈશું. એકદમ ટેસ્ટફુલ ને એકદમ હેલ્ધી ડીશ બનીને તૈયાર થાય છે ઇન્ડિયન ભેળ, ચાઇનીઝ ભેળ નથી. ઇન્ડિયન ભેળ છે એટલે આપણે હેલ્ધી બનાવીશું. હવે આના એકદમ નાના નાના આપણે ગોળા, મતલબ ગોળા નહીં, કોઈ પણ આકારનું તમે આ રીતે નિરાકાર એમ આકાર વગરનું આ રીતે બનાવી અને આ બોઇલ કરી લઈશું. અને આપણે આમાં કોઈ વધારે મસાલા એડ નથી કર્યા. મરચું, મીઠું, ધાણા જીરું, ગરમ મસાલો પણ નથી અને આદું, મરચાં, લસણની પેસ્ટ, બસ સ્વાદ પ્રમાણે. અને એકદમ આ જ રીતે આપણે આને તળી લઈશું. આમાં બિલકુલ આપણે બેકિંગ સોડા પણ એડ નથી કર્યા. તો આને થોડુંક ઉપરથી ક્રિસ્પી લેયરમાં કરશું અને આ રીતે બોઇલ થઈ જાય એટલે આપણે સાઈડમાં કાઢી લઈશું. તો આ પકોડા આપણે દૂધી અને ચણાની દાળમાંથી બનાવ્યા છે. મને થયું કે દૂધી અને ચણાની દાળનું શાક બને છે, તો ચાલો આજે આપણે આ ભેળની અંદર આપણે આને યુઝ કરી અને પકોડા બનાવી લઈએ. અને તમે ગરમા ગરમ ચોમાસાની ઋતુમાં ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. એકદમ ક્રિસ્પી ને અંદરથી એકદમ સ્પંચી બને છે. જોઈ શકો છો આ રીતે આ પકોડા તૈયાર થયા છે. મારે આમાં એડ કરવા છે એટલે નાના નાના બનાવ્યા છે. જો ચા સાથે ખાવા બનાવો ને તો એકદમ મોટા મોટા બનાવવાના છે ને એકદમ અલગ જ મસ્ત બન્યા છે. અને હવે આની આપણે ફૂલ રેસીપી બનાવીશું. તો હવે થોડું એવું મતલબ 1 ચમચો અહીંયા તેલ મૂકી દઈશું અને લસણની કળીઓ, જે 15-20 લસણની કળીને આ રીતે કટ કરી લીધી હતી. ત્યાર પછી લીલી ડુંગળી લીધેલી છે, આગળ પાછળનો ભાગ આ રીતે કટ કર્યો છે અને બરાબર આને થોડું એવું આપણે શેકી લઈશું. મતલબ આને પૂરું આપણે શેકવાનું નથી, થોડું એવું શેકી લઈશું. ત્યાર પછી 1 કપ કાબીજ, એને પણ મેં અહીંયા બારીક બારીક કટ કરીને એડ કરી છે. અહીંયા તમે કેપ્સિકમ પણ એડ કરી શકો
અને ત્યાર પછી ટામેટાં મતલબ મનપસંદ કોઈ પણ શાકભાજી અહીંયા એડ કરી શકો. 3 ચમચી ચીલી સોસ, 3 ચમચી ગ્રીન ચીલી સોસ અને 3 ચમચી અહીંયા રેડ ચીલી સોસ લીધેલો છે. અને ત્યાર પછી આપણો કેચઅપ, સ્વાદ પ્રમાણે થોડો કેચઅપ એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે થોડું નમક. અને કાશ્મીરી મરચું અહીંયા 1.5 ચમચી એડ કર્યું છે, એટલા માટે કે થોડો આપણો આ ભેલનો કલર આપણે ચાઇનીઝ ભેલ જેવો આવે, એટલા માટે અહીંયા થોડું મરચું પણ એડ કર્યું છે. અને મંચુરિયન મસાલો, તો મંચુરિયન મસાલો પૂરી 3 ચમચી ભરીને અહીંયા મેં એડ કર્યો છે. બસ આથી જ આપણો ચાઇનીઝ ભેલનો ટેસ્ટ આપણી ભેલને મળે છે. અને હવે આ પકોડા આની અંદર આપણે એડ કરી દઈશું અને બરાબર આને થોડીવાર ચલાવી લઈશું. થોડું એવું શેકાય અને થોડું એવું તમને એવું લાગે કે બધું મિક્સ થઈ ગયું છે, ત્યાર પછી આપણે જે સેવ બનાવી એને આની અંદર એડ કરી દઈશું અને પાછું થોડું એવું આપણે ચલાવી લઈશું. હવે આ બધું એકદમ બરાબર મિક્સ થઈ જાય ને ત્યારે આપણે આને નીચે ઉતારી લઈશું ને સર્વ કરી દઈશું. તો તૈયાર છે મિત્રો આપણી ઇન્ડિયન ભેળ રેસીપી બાય ફ્રેશ ફિશ. હવે છે ને આ ટાઈમ પર આને છે ને હળવા હાથે ચલાવવાનું છે, કારણ કે આ સેવ કટકામાં તૂટી શકે. જો સેવ તમારે લાંબી જ જોવી હોય તો આને થોડું હળવા હાથે ફેરવવાનું છે, ઉપર નીચે મતલબ કરવાનું છે. આ બધું મિક્સ ઇવનલી થઈ જ ગયું છે. હવે આને નીચે ઉતારી લેશું અને સ્વાદ પ્રમાણે થોડું એવું લાગે તો થોડું એવું નમક એડ કરવું અને ત્યાર પછી આને આપણે સર્વ કરી દઈશું. તો મિત્રો, કેવી લાગી તમને આજની આ રેસીપી? મતલબ ઇન્ડિયન ભેળ. જો ગમી જ હોય ને તો વિડીયોને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો લાઈક શેર કરતા રહેજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.